હલો હલો. હલો. ચા હતા તમે? બસ હું કોમમાં હતો થોડો. બોલ. તો તમે ઘરે જલ્દી જલ્દી આવો ને, મને તો ડર લાગે બહુ. અરે પણ શાનો ડર લાગે છે? આ વરસાદ જેવો કાળો ભમર ચડ્યો, હું તો ઘરે એકલી છું, મને તો બીક લાગે. અરે કોની એમાં ચો ડરવાનું હોય છે યાર, વરસાદ તો રોજ ચડે, એમાં ચો ડરવાનું હોય. ના તમે હટફટ ઘરે આવો ને. હા ટેન્શન ના લેતો, હું આવું છું બસ થોડી વારમાં.